उज्जवल भारत न्यूज डेली बुलेटिन 9 AM में आपका स्वागत है। नमस्कार, उज्जवल भारत न्यूज के डेली बुलेटिन एट 9 AM में सभी का स्वागत है। पहले समाचार सोमनाथ से। सोमनाथ मंदिर के पास अब तक का सबसे बड़ा विध्वंस, जिसमें 3 धार्मिक स्थल भी शामिल है। SRP में वरिष्ठ पुलिस अधिकारियों समेत 1200 से अधिक पुलिसकर्मी तैनात किए जाएंगे। प्रभास पाटन से सोमनाथ मंदिर के पास का कब्रिस्तान के बगल में सुबह सुबह 5 घंटे के अंदर अब तक की सबसे बड़ी तोड़फोड़ की गई है। और इस तोड़फोड़ की खबर सुनकर शुक्रवार की रात बड़ी संख्या में लोग जमा हो गए थे, जिन्हें बाद में अधिकारियों ने तितर बितर कर दिया और समझाइश की गई, जिसमें 70 लोगों को हिरासत में ले लिया गया है। और इस विध्वंस की और जाने वाले सभी रास्ते रात में बंद कर दिए गए थे। और सुबह 5 बजे ये बड़ा विध्वंस शुरू हुआ, जिसमें 3 धार्मिक स्थलों को ध्वस्त कर दिया गया। तोड़फोड़ की कार्रवाई जिला कलेक्टर दिग्विजय जाडेजा, IG नीलेश जाजरिया जी, SP मनोहर सिंह जाडेजा जी सहित 3 SP, 6 DYSP, 50 PI और PSI और सोमनाथ जूनागढ़ पोरबंदर जिले से 1200 से अधिक पुलिस और SRP कर्मियों ने भी इस ऑपरेशन में 5 हिताची मशीनों के साथ 30 JCB, 50 ट्रैक्टर और 10 डंपर का इस्तेमाल किया गया। ऑपरेशन सुबह 5 बजे शुरू किया गया था और तब से सोमनाथ बाईपास से वेरावल जाने वाले सभी वाहनों को रोक दिया गया। और भीड़िया सर्कल के पास से वाहनों को रोक दिया गया। इस कार्रवाई में प्रतिबंधित क्षेत्रों में 4 से अधिक लोगों का जमा होना प्रतिबंधित है। और इस सड़क के बंद होने के इलाके में एक GID है, जहां बड़ी संख्या में मछली पकड़ने वाली कंपनियां हैं और हजारों श्रमिकों को नौकरी चली गई है। पुलिस ने सोमनाथ प्रभास पाटन में घटनास्थल पर सुरक्षा की व्यवस्था की गई है। रिपोर्टर महेश वाजा सोमनाथ के साथ, उज्जवल भारत न्यूज की मुख्य संपादक सीमा भट्टाचार्य। अभी आगे और मुख्य संवाद बाकी है, नजर रखिएगा उज्जवल भारत न्यूज के डेली बुलेटिन एट 9 AM पर। ગઈકાલે રાત્રે અમે પૂરી પરિસ્થિતિનો અંદાજ કાઢી અને આજ સવારે 5:30 આ જગ્યા ઉપર જે દબાણો હતા, 9 જેટલા ધાર્મિક દબાણો હતા અને 45 દેશા જેટલા મુસાફરખાના અને એવા પાકા સ્ટ્રક્ચર હતા, એનું અમે દબાણ ખુલ્લું કરાવેલ છે। આ દબાણદારોને અમે 20 દિવસ પહેલાં અમારા SDM LRC 200 બેનિચર અધિકૃત રીતે નોટિસ પણ આપેલી ખાલી કરવાની, અને 15 દિવસ પૂરા થતાં અમારા મામલા દ્વારા પંચનામું કરી અને તમામની સહીઓ સાથેનું એ લોકોને સમજૂત કરેલ છે કે તમારે 24 કલાકમાં આ જગ્યા ખાલી કરી આપવાની છે। આમ છતાં જગ્યા ખાલી ન થતાં આજે વહેલી સવારે 5:30 અમે પૂરી ફોર્સ સાથે અને પૂરી મશીન સાથે આ ડિમોલિશન કર્યું અને 4 કલાકમાં જે ડિમોલિશન કાર્ય પૂરી થઈ ગયું છે, જે આપ જુઓ છો આ ડેબ્રીઝ નબળું છે, હવે 2 દિવસમાં સંપૂર્ણ ક્લિયર કરાવી દઈશું। સર, કેટલી જમીન અને અંદાજે કેટલી કિંમતની ખાલી કરાઈ છે? 102 એકર જગ્યા અને અંદાજિત 320 કરોડની એની કિંમત થાય છે। સોમનાથમાં જે અવૈધ કબજો હતો, એમાં ગઈકાલે એટલે કે આજે વહેલી સવારથી
ડિમોલિશન કરવામાં આવ્યું છે અને સંપૂર્ણપણે વહીવટીતંત્રની તમામ બ્રાન્ચીસ સાથે રહી અને આ ડિમોલિશન કર્યું છે. સર, કેટલો આખો જે કાફલો પોલીસનો રોકાયેલો હતો, કઈ કઈ રીતે કોઓર્ડિનેશન થયું હતું? અમે મેક્સિમમ પોલીસ ફોર્સ આમાં યુઝ કરેલો છે, અરાઉન્ડ 1400 જેટલી પોલીસ છે. એ સિવાય હોમગાર્ડ, જીઆરડી, એસઆરપી પણ છે અમારી પાસે. કારણ કે આખો બહુ મોટો એરિયા છે જેમાં ડિમોલિશન કરવાનું હતું, એટલે આખો એરિયા અમારે કોર્ડન કરવો જરૂરી હતો. પ્લસ એના એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ સીલ કરવાના હતા. અમે ડિસ્ટ્રિક્ટની જેટલી પણ એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ છે એ પણ અત્યારે સીલ કરેલા છે અને અત્યારે પીસફુલી તમામ કાર્યવાહી ચાલી રહી છે. સર, ખાસ કરીને ચેલેન્જ સૌથી મોટી એ છે કે લોકોનો સેન્ટિમેન્ટ હોય તેને આ કંટ્રોલ કરી અને કઈ રીતે આખું જે આ શાંતિપૂર્વક કઈ રીતે પૂર્ણ નહીં. અમે લોકોને સમજાવ્યું, જે લોકો ભેગા થયા હતા ગઈકાલે રાત્રે, કે જે વસ્તુ સત્ય છે એ આ છે અને એમાં જો સહયોગથી કામ કરશે તો વધારે સારી રીતે કામ થઈ શકશે. જે લોકો નતા સમજતા એને અમે કાયદા કઈ રીતે પણ સમજાવ્યા. ये सोमनाथ के बता अब ले चलते हैं आपको दक्षिण गुजरात के डांग जिले में, जहाँ पे प्रकृति प्रेमियों के लिए बनाया गया वन कवच का आकर्षण. मंत्री श्री मुकेश भाई, आपको बता दें कि मंत्री श्री मुकेश भाई पटेल ने करजंदा में वन कवच लॉन्च किया, जो डांग के लवचली रेंज में शामिल है. एक हेक्टर क्षेत्र में 58 प्रजातियों के कुल 10,000 पौधे लगाए गए. आपको बता दें कि राज्य मंत्री वन और पर्यावरण, जलवायु परिवर्तन, जल संसाधन और जल आपूर्ति विभाग, जिन्होंने सुबीर तालुका के लावाचली रेंज में शामिल करजंदा में डांग जिले का दौरा किया. जिले की प्रकृति का आनंद लेने आने वाले पर्यटकों के लिए ये एक नया लुक जैसा वन कवच लॉन्च किया गया. वन कवच पेड़ों के संरक्षण और संवर्धन के लिए प्रधानमंत्री श्री नरेंद्र मोदी के ड्रीम प्रोजेक्ट का एक महत्वपूर्ण हिस्सा है. विशेष रूप से पर्यटन या शहरी क्षेत्रों में तेजी से वनीकरण के लिए जापानी मियाविकवाकी पद्धति का उपयोग करके एक वन आवरण तैयार किया जाता है, जिसमें मियाविकवाकी विधि से उच्च स्तरीय, मध्यम स्तरीय और निम्न स्तरीय किस्मों के पेड़ों का चयन और रोपण किया जाता है. इस बार मंत्री ने कहा, वन आवरण जापानी वनस्पतियों और वनस्पति शास्त्रियों द्वारा आविष्कृत एक विधि है, जो पादप पारिस्थितिकी बोझ और प्राकृतिक वनों के अध्ययन में विशेषज्ञ है. ये खराब भूमि पर भी प्राकृतिक वनस्पति की बहाली में एक विशेषज्ञ के रूप में दुनिया भर में सक्रिय है, जो कम समय में देशी प्रजाति के जंगल तैयार करने में मदद करता है. इस विधि में पेड़ केवल देशी प्रजातियां एक ही क्षेत्र में जितना संभव हो सके एक दूसरे के करीब लगाए जाते हैं, जिससे न केवल जगह की बचत होती है बल्कि रोपे गए पौधों अंतर विकास और सूर्य की रोशनी को मिट्टी तक पहुंचने में भी मदद मिलती है तथा खरपतवारों के वृद्धि को भी रोकता है. मुख्य वन संरक्षण और वन बल प्रमुख गुजरात राज्य गांधीनगर के निर्देश अनुसार उत्तरी डांग वन विभाग वन प्रभाग के लवचली रेंज के अंतर्गत करजंदा गांव के पास RF कंपार्टमेंट नंबर 7 में फॉरेस्ट कवर का निर्माण किया गया. ये वन आवरण कुल 1 हेक्टर क्षेत्र में फैला हुआ है. यहाँ कुल 58 वृक्ष प्रजातियों के लगभग 10,000 पेड़ लगाए गए हैं. वन आवरण के पेड़ों के बारे में लोगों की समझ के लिए मानचित्र के साथ लाघु नोट लगाए गए हैं. उत्तरी डांग विभाग द्वारा सुबीर तालुका में शबरी धाम, पंपा सरोवर, गिरमल धोध और डॉन जैसे पर्यटन स्थलों पर आने वाले पर्यटकों के लिए वन आवरण का ये नया आकर्षण जोड़ा गया है. इस वन कवच का उद्देश्य लोगों में जंगल के प्रति जागरूकता बढ़ाना और लोगों में जंगल के प्रति नजरिया विकसित करना है. डांग जिला ना सुबीर खाते वन कवच नु लोकार्पण કરવામાં આવ્યું છે. ગુજરાત ની અંદર 85 થી વધુ વન કવચો બની ચૂક્યા છે. આ વન કવચ એક જાપાનીઝ પદ્ધતિ છે. 3 વર્ષની અંદર વૃક્ષોનો ગ્રોથ થાય. આ વન કવચ જે જાપાનીઝ પદ્ધતિ છે એનાથી 1 વર્ષની અંદર 3 વર્ષ જેટલા વૃક્ષોનો ગ્રોથ થાય છે. એક પેર માં કે નામ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે 140 કરોડ જનતાને એક પેર માં કે નામનું પેર વાવવા માટેનું અભિયાન આરંભ્યું છે. ત્યારે ગુજરાતની અંદર 15 કરોડથી વધુ એક પેર ના માં કે નામના વૃક્ષો વવાઈ ચૂક્યા છે. આજે પ્રકૃતિના પ્રેમી એવા
ડાંગ જિલ્લાના સુબીર ખાતે લગભગ 2500થી વધુ આદિવાસી ભાઈ બહેનો વિદ્યાર્થીઓ કોલેજના સ્ટુડન્ટો મળી આજે લગભગ 2500 જેટલા વૃક્ષોનું વાવેતર કર્યું છે. એક પીર માકે નામના વૃક્ષો વાવ્યા છે. દુનિયાનો એક અમૂલ્ય સંબંધ હોય તો એ માનો છે, અને માનું ઋણ આપણે ક્યારે નથી ચૂકવી શકતા. એટલા માટે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે એક પીર માકે નામ એ માનું ઋણ ચૂકવા માટે આપણે આહવાન કર્યું છે. તો આપના તરફ હું દરેક લોકોને વિનંતી કરું છું કે તમારા ઘરની અંદર દીકરા દીકરીઓનો બર્થડે હોય, દીકરીનો જન્મ થાય ત્યારે એક પેર માકે નામનું વાવીને આપણે આ ગુજરાતને હરિયાળું બનાવીએ એવી હું આપ તરફથી વિનંતી કરું છું. કોલેજના વિદ્યાર્થી આવ્યા છે, આદિવાસી ભાઈઓ બહેનો આજુબાજુથી સૌ પધાર્યા છે. આજે તમે એક પેર માકે નામનો રોપશો તો આજીવન સુધી એ પેર તમારા માના નામથી આ કાયમ માટે યાદગીરી રહેશે. આપણે એક પેર માની શરૂઆત તાપી જિલ્લામાંથી જ કરી હતી, અને એક સાથે મારા આદિવાસી ભાઈ બહેનોએ 9000 વૃક્ષો એક સાથે વાવ્યા હતા. ત્યારબાદ આ અભિયાન આપણે આગળ ચલાવીને અરવલ્લી ખાતે 12500 જેટલા વૃક્ષો એક સાથે વાવ્યા, અને ત્યારબાદ માંડવી ખાતે આપણે 3000થી વધુ વૃક્ષો વાવ્યા. એ જ રીતે હાલોલ ખાતે પણ નાણા આશ્રમની અંદર આપણે 13500 વૃક્ષો વાવ્યા. એ જ રીતે ગઈકાલે જ દેગામ ખાતે 3000થી વધુ વૃક્ષો વાવ્યા. એ જ રીતે વિલ્સન હિલ ધરમપુરમાં પણ આપણે 3000થી વધુ વૃક્ષો વાવ્યા, અને આજે પણ આપણે 2500થી વધુ વૃક્ષો વાવવા માટે અહીંયા બધા ભેગા થયા છે. લગાવવાની શરૂઆત કરી હતી. ત્યારબાદ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ગુજરાતની શરૂઆત કરી. એક પેર માકે નામ દુનિયાનો સૌથી અમૂલ્ય સંબંધ હોય એ માનો સંબંધ છે, અને માનો ઋણ આપણે ક્યારે નથી ચૂકવી શકતા. પરંતુ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપણી માનો ઋણ ચૂકવવા માટે એક પેર માકા નામનો લગાવીશું તો જરૂરથી માનો ઋણ આપણે ચૂકવી શકીશું. ઉજ્જવલ ભારત ન્યૂઝ, દેશની પ્રખર આવાજ, સીમા ભટ્ટાચાર્ય મુખ્ય સંપાદક. દેખતે રહીએ ઉજ્જવલ ભારત ન્યૂઝ. નજર રાખીએગા ઉજ્જવલ ભારત ન્યૂઝ પર. ચેનલ કો લાઈક કરે, શેર કરે, સબસ્ક્રાઇબ જરૂર કરે, ક્યુંકી આપકા સાથ હી હમારા વિકાસ હૈ. સબકા સાથ સબકા વિકાસ સબકા વિશ્વાસ અંત મેં સબકા પ્રયાસ. નમસ્કાર, ધન્યવાદ. ભારત માતા કી જય. જય હિંદ, જય જય ગાંધી ગુજરાત. નમસ્કાર.